तो मैं निसर्ग स्कॉट। जब मैं राइजअप में आया तो प्रोसेस इतनी स्मूथ और सिंपल थी कि भाविका मैम और जयरथ सर ने खूब साथ दिया मेरा, और इतनी सिंपल बना दी कि लगा ही नहीं कि ये वीज़ा की प्रोसेस है, और सारे डॉक्यूमेंट्स और वो सब इतनी जल्दी जल्दी हो गया, और इवन वीज़ा भी 14 डेज़ में आ गया। तो इतना सिंपल था ये प्रोसेस। सो इसके लिए थैंक्स अ लॉट राइजअप ओवरसीज़। जब मैडम નિસર્ગ સ્કોટના પપ્પા અરવિંદભાઈ નામ મારું છે। હવે અહીંયા તમારા ત્યાં જે મુલાકાત થઈ રાઇઝઅપ ઓવરસીઝ એ પછી મારા જમાઈ જે છે એમના થ્રુ વિશ્વાસભાઈ છે કે જે તમારા થ્રુ અહીંથી આઉટ કન્ટ્રીમાં જાય છે, તો એમના થ્રુ અહીંયા આપણે જયરથ સર જોડે મુલાકાત થઈ। એમનો રિસ્પોન્સ ખૂબ જ સરસ હતો। નોર્મલી એક બેઝિક જે રીતે સમજાવવાનું એ રીતે એમણે સમજાવ્યું, અને મને પોતાને પણ સેટિસ્ફેક્શન થયું કે ના, ખરેખર અહીંયા કદાચ આપણે પ્રયત્ન કરીશું તો સફળતા મળશે। અને એ રીતે વિધિન 3 months 3 મહિનામાં નેધરલેન્ડના જે આપણે વિઝા અપ્રુવલ થઈને આવ્યા છે એ બદલ જયરથ સર, ભાવિકા મેડમ અને સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું। અને આગળ પણ મારાથી બનતા પ્રયત્નો થશે કે મારું જે સર્કલ છે, મને જે પોઝિટિવ અહીંયાથી મને જે રિસ્પોન્સ મળ્યો છે અને જે સફળતા મળી છે એ મારું જે સર્કલ છે, અને જે લોકો અધર કન્ટ્રીમાં જવા માગે છે એ લોકોને પણ તમારું નામ એ લોકોને હું આપીશ, અને શક્ય હશે તો મારા થ્રુ પણ પ્રયત્ન કરીશ। કારણ કે આટલું જલ્દી 3 જ મહિનાની અંદર જો કામ થતું હોય તો ખરેખર મારા માટે આનંદના સમાચાર છે, હું ખૂબ જ ખુશ છું, અને એ બાબતે ફરીથી સમગ્ર ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું।